Hello everyone. Today we are going to discuss about plant virus classification. તો પ્લાન્ટ વાયરસ ક્લાસિફિકેશનમાં તો મોસ્ટલી જોઈએ તો કે ટોબેકોમોઝિક વાયરસનું જે એક મેઇનલી રોલ જોવા મળે છે. તો કે પ્લાન્ટ વાયરસીસમાં જો વાયરસ છે ઇન્ફેક્ટ કરે છે પ્લાન્ટને, અને જે ડિઝીઝની વેરાયટી જોઈએ તો ઘણી બધી પ્રકારની જે ડિઝીઝ કરે છે જે વાયરસ પ્લાન્ટને, બરાબર. તો કે પ્લાન્ટ છે જે પ્લાન્ટ વાયરસીસ છે, જેમ કે have not been as well studies as bacteriophages and animal viruses. તો કે મેઇનલી જે એક કલ્ટિવેટ એન્ડ પ્યુરિટી એમાં જોવા મળે છે કે એક અલગ પ્રકારનું જે આ વાયરસ છે, બરાબર. ઘણા એવા વાયરસ હોય છે જેમ કે મોસ્ટલી ટોબેકોમોઝિક વાયરસ છે જે ગ્રો થાય છે, બરાબર, કે જે પ્લાન્ટ સેલના કે જે પ્રોટોપ્લાસ્ટમાં, બરાબર, કે જે એક ફાજ તરીકે ઓળખવામાં આવે. તો કોઈ એવા જે એનિમલ વાયરસીસ છે તો કે એને જે સેલ સસ્પેન્શન હોય છે એમાં જોવા મળે છે, બરાબર, કે એમાં એ જે વાયરસ છે એ ગ્રો થાય છે. તો મેની પ્લાન્ટ વાયરસીસ છે કે ઇન્સેક્ટ વેક્ટરની એને જે જરૂર પડે છે ટ્રાન્સમિશન માટે, બરાબર. એક સેલને ઇન્ફેક્ટ કરી અને બીજા સેલમાં જે ટ્રાન્સમિશન થાય છે એના માટે કોઈ એક ઇન્સેક્ટ વેક્ટરની જરૂર પડે છે. તો ગ્રો થાય છે કેમાં કે મોનોલેયરમાં, બરાબર, કે જે સેલનું સ્ટ્રક્ચર હોય છે એમાં, જેમ કે કોઈ એફિડ હોય યા તો લિફોહેપર હોય યા તો કોઈ અધર ઇન્સેક્ટ હોય, બરાબર. એનો જો શેપ, સાઇઝ અને ન્યુક્લિક એસિડના જે કન્ટેન્ટ જોઈએ તો કે પ્લાન્ટ વાયરસીસના જે ગ્રુપ હોય એમાં જે અલગ અલગ શેપ હોય, સાઇઝ હોય યા તો ન્યુક્લિક એસિડ એના કન્ટેન્ટમાં જોવા મળે છે. તો કે કેટલાક અધર ટાઈપના એવા જે વાયરસીસ છે જે ક્લાસિફિકેશન જોઈએ તો એની જો પ્રોપર્ટી હોય જેમ કે ન્યુક્લિક એસિડ એમાં પ્રેઝર હોય છે, બરાબર, જે પ્રેઝન્ટ હોય છે, અને જે સ્ટાન્ડર્ડનેસ હોય છે, જે કેપ્સિડ એની જે સિમેટ્રિકલ એનું જે સ્ટ્રક્ચર હોય છે, અને જેનું સાઇઝ હોય છે, અને જે એન્વોલેપ ટાઈપનું જે એનું સ્ટ્રક્ચર હોય છે એ પ્રેઝન્ટ હોય છે. હવે જોઈએ તો કે પ્લાન્ટ વાયરસની જે ટેક્સોનોમી હોય છે તો કે એમાં સાઇઝ અને જે સાઇઝ અને ન્યુક્લિક એસિડ હોય છે, બરાબર. જે પ્લાન્ટ વાયરસીસના જે ગ્રુપ હોય છે એમાં જે અલગ અલગ ટાઈપની જે એની વેરાયટી જોવા મળે છે. તો કેટલાક એવા અધર ટાઈપના જે વાયરસ હોય છે કે જે એમાં જે ન્યુક્લિક એસિડ જે પ્રેઝન્ટ હોય છે, કે જે એક સ્ટાન્ડર્ડનેસ હોય છે, કેપ્સિડ સિમેટ્રી એન્ડ સાઇઝ એન્ડ એન્વોલેપ પ્રેઝન્ટ હોય છે. તો હવે જોઈએ કે જો સ્ટ્રક્ચર ઓફ TMV ટોબેકોમોઝિક વાયરસનું જે સ્ટ્રક્ચર છે તો કે હેલિકલ ટાઈપનું હોય છે, કેપ્સિડ ટાઈપનું એનું જે શેપ હોય છે, જે એક હોલો ટ્યુબ જેવું સ્ટ્રક્ચર બનાવે છે વિથ પ્રોટીન બોલ્સ સાથે. ઓકે, તો કે ટોબેકોમોઝિક વાયરસ છે એક જે હેલિકલ કેપ્સિડ જેવું સ્ટ્રક્ચર બનાવે છે, એના અ સિંગલ ટાઈપ ઓફ પ્રોટોમર્સ જોડાયેલું હોય છે, યા તો એને હેલિકલ અથવા તો સ્પાઇરલ એરેન્જમેન્ટ કહી શકાય, બરાબર. એક જે પ્રોડ્યુસ કરે છે એક લોંગ રિજિડ ટ્યુબ જે 15 સે 18 નેનોમીટર ડાયામીટર હોય છે એનું, અને જે 300 નેનોમીટર લોંગ હોય છે. તો જે RNA હોય યાની કે જે જીનેટિક મટીરિયલ હોય છે જે વાઉન્ડ ઇન અ સ્પાઇરલ એન્ડ પોઝિટ્યુન્ટ ટુવર્ડ ઇન ધ ઇનસાઇડ ઓફ ધ કેપ્સિડ, બરાબર, જે એક પ્રોટીન સબયુનિટ જેવું બનાવે છે. પણ હેલિકલ કેપ્સિડ આર રિજિડ એઝ ધ TMV કેપ્સિડ. અહીંયા જો ટોબેકોમોઝિકનું વાયરસનું એક સ્ટ્રક્ચર બતાવવામાં આવ્યું છે જેમાં પ્લસ RNA કોટ પ્રોટીન હોય છે જે સબયુનિટ માં જોડાયેલું હોય છે, જેનું નેનોમીટર ડાયામીટર હોય છે, 300 નેનોમીટર ડાયામીટર હોય છે, અને જે પ્લસ RNA હોય છે જે કોટ પ્રોટીનનું જે એક સબયુનિટ બનાવે છે. હવે જે વેસ્ક્યુલર સ્ટોમેટિટિસ જે વાયરસ છે જે ન્યુક્લિયો કેપ્સિડ તરીકે ઓળખવામાં આવે છે, જે -RNA હોય છે, જેમાં પ્રોટીનનું સબયુનિટ જોવા મળે છે જે 5 નેનોમીટર હોય છે. તો એનું ડાયામીટર અહીંયા દર્શાવવામાં આવ્યું છે. તો હવે જોઈએ જે પ્લાન્ટ વાયરસનું રિપ્રોડક્શન થાય છે, યાની કે રેપ્લિકેશનની પ્રોસેસ થાય છે પ્લાન્ટ વાયરસીસમાં, એટલે પ્લાન્ટ વાયરસીસ પ્રેઝન્ટ હોય છે હોસ્ટ સેલમાં, બરાબર, કે જે એક મોસ્ટલી જે સ્ટડી કરવામાં આવ્યું છે તો કે પ્લાન્ટ વાયરસીસ છે એક જે ટોબેકોમોઝિક વાયરસ હોય છે જે ગ્રો કરે છે સેલ કલ્ચરમાં, કે જે એક ઇન્સેક્ટ વેક્ટરનું જોવા મળે છે, બરાબર, જે એક વાઉન્ડ ટ્યુમર તરીકે એક પ્રકારના જોવા મળે છે. તો કે TMV વાયરસ છે એમાં જે RNA પ્લસ જીનોમ પ્રેઝન્ટ હોય છે, જે હમણાં આપણે સ્ટ્રક્ચર જોયું એના વિશે. ઓકે, જે mRNA હોય છે ડાયરેક્ટ સિન્થેસિસ થાય છે જે વાયરલ પ્રોટીનનું હોય છે. ઓકે,
તો કે જે ટીએમવી છે એ જે આરએનએ હોય છે એ જે રેપ્લિકેશન કરે છે, અને રેપ્લિકેશનમાં મોસ્ટ એનો જે ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે જે આરએનએ પોલિમરેઝનો, કે જે આરએનએ પોલિમરેઝ હોય છે જે હોસ્ટ સેલનું જોવા મળે છે, પણ કે જે એનિમલ હોસ્ટ જેવું જોવા મળતું નથી. મોસ્ટ પ્લાન્ટ પોઝેસ જે આરએનએ ડિપેન્ડ હોય છે જે આરએનએ પોલિમરેઝ પર. ઓકે, તો કોઈ અધર એવા જે પ્લાન્ટ વાયરસીસ હોય છે, એક ટર્નિપ યેલો મોઝેક વાયરસ તરીકે ઓળખાય, જેને ટાઇમો વાયરસ ગ્રુપ તરીકે ઓળખવાય, યા તો કોપે મોઝેક વાયરસ ઓળખવામાં આવે છે, જેને કોમો વાયરસ તરીકે ઓળખવામાં આવે છે, જે રેપ્લિકેશનની પ્રોસેસ કરે છે, કે જે સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ જીનોમ હોય છે, અને કે જે એક વાયરસ સ્પેસિફિક આરએનએ પોલિમરેઝ એમાં જોવા મળે છે. તો અહીંયા જે વાયરસનું જે એક સિમેટ્રિકલ એનું જો સ્ટ્રક્ચર હોય છે, કે જે એક 3' થી 5'નું જે ડબલ હેલિકલ સ્ટ્રક્ચર જોવા મળે છે, બરાબર, કે જે વાયરસનું હોય છે સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ બનાવે છે, એમઆરએનએ બનાવે છે. તો એક ટીએમવીનું જે એસેમ્બલી જોવા મળે છે, બરાબર, કે અને જે ટીએમવી છે જે સ્પ્રેડ થાય છે પ્લાન્ટની બોડીમાં, બરાબર, એક જેમ કે એક વેસ્ક્યુલર સિસ્ટમમાં, બરાબર, તો કે સેલ ટુ સેલ ટ્રાન્સમિશન થાય છે, જેમ કે પ્લાઝ્મોડેમાસ્ટા છે, એક સાઇટોપ્લાઝમિક કનેક્શન હોય છે બે સેલની વચ્ચે. ઓકે, તો કે જે એમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે જે વાયરલ પ્રોટીનનું, કે જે ટ્રાન્સમિશન કરે છે. ઓકે, તો જે ક્લોરોફિલ 2 હોય છે જે સિન્થેસાઇઝ કરે છે, જે ઇન્ફેક્ટ સેલ બન્યું હોય છે એમાં જે ક્લોરોફિલ 2નું સિન્થેસિસ થાય છે, બરાબર. તો કે જેની કેરેક્ટરિસ્ટિક જોઈ તો કે મોઝેક સિમ્ટમ્સ જોવા મળે છે, કારણ કે જે ટીએમવી હોય છે જે ટોબેકો મોઝેક વાયરસ હોય છે, જે તો એના લીધે જે મોઝેક સિમ્ટમ્સ જોવા મળે છે, કે જે ઇન્ફેક્ટેડ સેલ હોય છે એમાં તો યલો અને ગ્રીન પેચીસ જોવા મળે છે. જે સેલ ઇન્ફેક્ટિવ હશે તો એમાં જે ગ્રીન યા તો યલો કલરના જે પેચીસ જોવા મળે છે. તો હવે જોઈએ કે જે વિરોઇડ્સ છે, બરાબર, કે વિરોઇડ છે એક ઇન્ફેક્ટિયસ એજન્ટ જેવું કામ કરે છે, જે એક સ્મોલ હાઈલી સ્ટ્રક્ચર હોય છે જે આરએનએ જીનોમનું, કે લેકિંગ પ્રોટીન કેપ્સિડ, કે પ્રોટીન કેપ્સિડને છોડીને એક નાનું એક જે એનું કહી શકાય કે સ્ટ્રક્ચર હોય છે જે આરએનએ જીનોમનું હોય છે. તો વિરોઇડ ઇઝ સિમ્પલી એન આરએનએ મોલિક્યુલ that can be preserved and transmitted to cell where is replicated. વિરોઇડમાં કે જો જોઈએ તો એમાં 246 and 375 રાઇબોન્યુક્લિએટ પ્રેઝન્ટ હોય છે, જે કે જે આરએનએ હોય સર્ક્યુલર અને વેરી રેઝિસ્ટન્ટ હોય છે, જે ડાયજેશન કે જે આરએનએઝનું જોવા મળે, અને જે સર્ક્યુલર એક મિકેનિઝમ કરે છે, તો કે એમાં જે બેઝ પેરિંગ જોવા મળે છે વિથ મોલિક્યુલ, બરાબર. તો જો રેપ્લિકેશનની પ્રોસેસ થાય છે એમાં તો રોલિંગ સર્કલ ટાઈપની જે મિકેનિઝમ જોવા મળે છે. તો રોલિંગ સર્કલ મિકેનિઝમ એટલે કે એવી કે જે કોઈ દોરાનો એક ગઠ્ઠો હોય અને એને તમે ખેંચો તો જે એનો જે રોલ હોય છે એ એક રોલિંગ થાય છે. તો એવી જ એક પ્રોસેસ અહીંયા પણ જોવા મળે છે. તો જે આરએનએ હોય છે એક ટેમ્પલેટ તરીકે કામ કરે છે, અને વિરોઇડ આરએનએ હોય છે એક રેપ્લિકેશન થાય છે હોસ્ટ સેલ સાથે. તો હોસ્ટ સેલ એમાં જે એન્ઝાઇમ હોય છે એ યુઝ થાય છે, અને જે વિરોઇડ આરએનએ હોય છે એક ટેમ્પલેટ તરીકે કામ કરે છે. તો અહીંયા જે સ્ટ્રક્ચર બતાવ્યું છે વિરોઇડનું, જે સર્ક્યુલર સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ હોય છે, કે કોઈ સમ પેરિંગ બિટવીન કમ્પ્લિમેન્ટરી બેઝિસ સાથે જોડાય છે, અને એક લૂપ જેવું સ્ટ્રક્ચર આવે છે જે પેરમાં જોવા મળે છે. તો અહીંયા જે રોલિંગ સર્કલની મિકેનિઝમ જોવા મળે છે, તો એ ફર્સ્ટ ઓફ ઓલ એક જીનોમનું સ્ટ્રક્ચર હોય છે, જ્યારે હોસ્ટ સેલ સાથે બાઇન્ડિંગ થાય છે ત્યારે રોલિંગ સર્કલની મિકેનિઝમ થાય છે, અને સેલ્ફ ક્લીવેજ જોવા મળે છે. તો સેલ્ફ ક્લીવેજને કારણે એમાં લિનિયર એન્ટીજેનોમિક આરએનએ કોન્ટેક્ટમર જોવા મળે છે, તે એક લિનિયર ફોર્મમાં આવે છે. લિનિયર ફોર્મમાં આવ્યા પછી એમાં લાઇગેશનની પ્રોસેસ થાય છે. તો લાઇગેશનની પ્રોસેસ થયા પછી પાછું એન્ટીજીનોમમાં કન્વર્ટ થાય છે, અને એન્ટીજીનોમમાં કન્વર્ટ થયા પછી પાછી એમાં જે રોલિંગ સર્કલની જે રેપ્લિકેશનની યાની કે રોલિંગ સર્કલની મિકેનિઝમ જોવા મળે છે, અને પાછું લિનિયર જીનોમિક આરએનએ બને છે. પાછું એમાં લાઇગેશન આવે છે, અને પાછું જે જીનોમના સ્ટ્રક્ચર બનાવે છે. તો આવી જ રીતે એની સાયકલ ચાલ્યા કરે છે. તો જે વિરોઇડ હોય છે એક ડિઝીઝ કોઝ કરે છે. તો અહીંયા 6 ટાઈપના જે અલગ અલગ ડિફરન્ટ ટાઈપના જે ડિઝીઝ જોવા મળે. તો કે ફર્સ્ટ ઓફ ઓલ તો કે પોટેટો સ્પિન્ડલ ટ્યુમર જોવા મળે, ક્રિસેન્થીમમ સ્ટન્ટ જોવા મળે, એવોકેડો સનબોટ્સ જોવા મળે, સિટ્રસ એક્ઝોકોર્ટિસ જોવા મળે, કુકુમ્બર પેલ ફ્રૂટ એન્ડ કોકોનટ કેડેંગ સિમ્ટમ્સ, કે જે અલગ અલગ ફ્રૂટ એન્ડ વેજીટેબલ્સ કે જે પ્લાન્ટને ઇન્ફેક્ટ કરે છે, જે વિરોઇડ એના લીધે જે ડિઝીઝ જોવા મળે. તો આ લેક્ચર જે આ યુનિટનો લાસ્ટ લેક્ચર હતો, અને અહીંયા આપણો જે સિલેબસ છે એ પૂરો થાય છે.
બરાબર, જે આ ચેપ્ટર આપણું અહીંયા પૂરું થાય છે. સો ગાઈસ, થેન્ક યુ સો મચ એન્ડ કીપ રીડિંગ.